અમે ત્રણ મિત્રો પહોંચી ગયા મંદિર થી 1.5 કિલોમીટર દૂર એક મસ્ત વોટરફોલ હે. આજની હવાર પડી આપડી મસ્ત કેદાર ઘાટીમાં ને આજ તો ભાઈ જવાનું છે આપણે એક નનકામથા ટ્રેક ઉપર ને આજનો નજારો તો જોવો. સવારના સ્પોન્સર મળી જાય અનુરાગભાઈ ને અમે ત્રણ મિત્રો નીકળી ગયા એક નાનામથા ટ્રેક ઉપર. અને ભાઈ કેદારનાથમાં એટલા બધા નાના મોટા ટ્રેક છે ને તમે જેટલી જગ્યાએ જાવ ને એટલી ઓછી. પહેલા અમે પહોંચી ગયા હલવાર ભંડારા ને ભાઈ ભંડારાનું જમવાની વાત કરો ને એટલી ઓછી. હવે જવાનું છે આપણે ઓલો હમે વોટરફોલ દેખે ને ત્યાં એ વોટરફોલ ક્યાં છે તમને ખબર છે? મંદિરના પાછળના સાઈડમાં. જવાનો રસ્તો પ્રોપર છે પણ અમે ત્રણ મિત્રો છે ને અલગ રસ્તેથી આવેલા ને થોડોક જ દૂર છે વોટરફોલ ને. હું તો અહીંયા પહેલી વાર આવ્યો ભાઈ. તમે કોઈ આવી ગયેલા છે કમેન્ટ કરીને કહી દેજો. હું તો છે ને ભાઈ વધારે ખુશ થઈ ગયો હતો કેમ કે આવો મસ્ત જગ્યા ને વોટરફોલ એટલા નજીક હું તો પહેલી વાર જ આવ્યો હતો. એમાં તમે પાણીની બોટલ ને એવું કઈ લાવ્યા નહોતા પણ સીધું પી લીધું હિમાલયનું પાણી. અને આ વોટરફોલ નું નામ છે મધુગંગા વોટરફોલ. અમે તો ઘણી બધી વાર બેઠા ને હવે જવાનું છે પાછું નીચે ઠંડી વધી જતી ભાઈ હાથ છે ને થઈ ગયા હતા અમારા લાલ. હવે અમે જઈએ છીએ અમારા ટેન્ટ ઉપર ને આશા છે કે આજનો મિની બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યું હોય તો લાઈક કમેન્ટ ને ફોલો કરી દેજો ને ફૂલ બ્લોગ જોવો ને તમારી આ ચેનલ માં આવી ગયેલો છે.